નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે જાડેજા સાબા. નોબલ સ્કૂલ ગ્રુપ તેમજ વાસુદેવ વિદ્યાલય YouTube ચેનલમાં આપ સર્વેનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 3 વિષય ગણિત બરાબર ચેપ્ટર 7 આપણાના અગાઉના લેક્ચરમાં તહેવાર ની વિશેષ વિષયની આપણે ચર્ચા એ પ્રમાણે આપણે તારીખ કયા તહેવારે કઈ તારીખ હોય છે, કયો વાર હોય છે આપણે આના અગાઉના લેક્ચરમાં શીખી ગયા. તો આજે આપણે દરેક વિદ્યાર્થી પેજ નંબર 114 કાઢવાના છે, જેમાં આપણે ઘડિયાળ બરાબર સમય જોતા આવવું જોઈએ દરેક વિદ્યાર્થી. તો દરેક વિદ્યાર્થી પેજ નંબર 114 કાઢવાના છે, કેટલા વાગ્યા છે તે આપણે ચોરસમાં લખો એમ કીધું છે. પણ એ એમ ન કેવી રીતે લખો તમારે, એના માટે તમારે ધ્યાન આપવું પડશે. તમને ખ્યાલ તો હોવો જોઈએ ને કે ઘડિયાળમાં કેટલા વાગે કેવી રીતે આપણે શીખવું છે. તો આ એક ઘડિયાળ છે બરાબર, એમાં કેટલા કાંટા હોય? 3 કલાક કાંટો, મિનિટ કાંટો અને સેકન્ડ કાંટો. કેટલા કાંટા હોય છે ઘડિયાળમાં? તો કે 3 કાંટા. કલાક કાંટો, મિનિટ કાંટો અને સેકન્ડ કાંટો. જે આ નાનો કાંટો છે એ કલાક કાંટો છે બરાબર. કલાક કાંટો છે સૌથી નાનો કાંટો છે. એ 10:60 મિનિટ એટલે કે 1 કલાકે આ કાંટો છે અહીંયા આવે. ત્યાર પછી મિનિટ કાંટો, મિનિટ કાંટો બરાબર. હવે એ છે ત્યાર પછી બીજો નંબરનો જે કાંટો છે 60 મિનિટે 1 કલાક થાય છે. બીજો નંબરનો કાંટો છે મિનિટ કાંટો છે બરાબર. મિનિટ કાંટો છે એ મોટો કાંટો છે બરાબર. સેકન્ડ કાંટો એ સતત ફર્યા છે આપણે, સેકન્ડ કાંટો છે એ ફરતો કાંટો છે, એ સતત ફર્યા જ કરશે. કે ઘડિયાળમાં કેટલા કાંટા હોય? તો કે 3 કાંટા. કલાક કાંટો, મિનિટ કાંટો અને સેકન્ડ કાંટો. કલાક કાંટો છે એ સૌથી નાનો કાંટો છે. દર 1 કલાકે આ કાંટો 8 ઉપર છે, આ આખું રાઉન્ડ ફરશે એટલે 8 ઉપરનો કાંટો 9 ઉપર ફરશે એટલે 60 મિનિટે 1 કલાક થશે. બીજો કાંટો છે, આ બીજો કાંટો છે મિનિટ કાંટો છે. મેં તમને કીધું ને 60 મિનિટ બરાબર 1 કલાક. 30 મિનિટ હોય ત્યારે અડધી કલાક થશે. જો 2 કાંટા 12 ઉપર હોય મિનિટ કાંટો અને કલાક કાંટો ત્યારે 12 વાગ્યો છે. હવે 12 ઉપરથી કલાક કાંટો છે 12 ઉપર અને મિનિટ કાંટો છે 6 ઉપર, તો કે 12 ને 30 એટલે કે 30 મિનિટ હોય ત્યારે અડધી કલાક હોય. ત્યાર પછી સેકન્ડ કાંટો છે એ સતત ફર્યા જ કરશે. હવે આ બંને 12 અને 1 ની વચ્ચે, એ બંને વચ્ચે કેટલો સમય કાઢો? તો કે 5 મિનિટ. કેટલો સમય કાઢો? આ દરેક અંક આપેલા છે એ દરેક વચ્ચે 5-5 મિનિટનો ગાળો છે.
તો 12 બંને કાંટા 12 ઉપર હોય ત્યારે 12 વાગે કે એક ઉપર આવે ત્યારે 5 મિનિટ મેં તમને કીધું બે સંખ્યા વચ્ચેનો ગાળો 5 મિનિટ થાય તો આપણે લખીશું 12 × 5 બરાબર ત્યાર પછી ચોથું જોઈએ નાનો કાંટો એટલે કે કલાક કાંટો છે એ 8 ઉપર છે તો ભઈ આપણે 8 × કરી લઈએ હવે મિનિટ કાંટો છે 4 ઉપર છે તો કે 12 ઉપર આવે ત્યારે 8 વાગે કે હોય પછી 1 ઉપર આવે ત્યારે 8 ને 5 બે ઉપર આવે ત્યારે 8 ને 10 ત્રણ ઉપર આવે ત્યારે 8 ને 15 તો 4 ઉપર આવે ત્યારે 8 ને 20 બરાબર દરેક સંખ્યાએ 5-5 મિનિટ થતી રહેશે ત્યાર પછી પાંચમી ખાલી જગ્યા 6 6 અને 7 ની વચ્ચે છે એટલે કે 6 વાગી ગયા છે પણ 7 વાગ્યા નથી બરાબર તો હવે આ 4 ઉપર આવે ત્યારે 20 થઈ છે તો 5 ઉપર આવે ત્યારે કેટલા રહે તો કે 25 બરાબર જો અહીંયા આવે ત્યારે 5 બે ઉપર આવે ત્યારે 10 ત્રણ ઉપર આવે ત્યારે 15 4 ઉપર આવે ત્યારે 20 5 ઉપર આવે ત્યારે 25 6 ઉપર આવે ત્યારે 30 બરાબર ત્યારે અડધી કલાક થાય કેવાય પછી 7 ઉપર આવે ત્યારે 35 8 ઉપર આવે ત્યારે 40 9 ઉપર આવે ત્યારે 45 એટલે કે પોણી કલાક થઈ ગઈ એટલે કે કલાકમાં 15 મિનિટની વાર છે એમ કહી શકે જે 3 ઉપર આવે ત્યારે સવા એક થઈ જે કલાક છે એના ઉપર 15 મિનિટ થઈ ગઈ છે ત્યાર પછી 10 ઉપર આવે તો 50 નવ્યાસ ઉપર આવે તો 55 મિનિટ બરાબર દરેક જગ્યાથી ખાસ ધ્યાન રાખવાનું છે ઘડિયાળના આધારે સમય તમારે પરીક્ષામાં દર્શાવવાનો રહેશે ત્યાર પછી છઠ્ઠું જે કલાક કાંટો છે એ બે ઉપર છે પણ 12 ઉપર નથી એટલે કે જો બે વાગવામાં થોડી વાર છે એટલે કે 1 વાગી ગયો છે પણ 2 વાગ્યા નથી તો 10 ઉપર આવે છે તો કેટલા કહેવાય અહીંયા આવે ત્યારે 45 10 ઉપર આવે ત્યારે કેટલા થશે તો કે 50 તો આપણે લખીશું 1 ને 50 એટલે કે 2 વાગવામાં 10 મિનિટની વાર છે ત્યાર પછી કલાક કાંટો છે 4 ને 5 ની વચ્ચે છે તો 4 વાગી ગયા છે પણ 5 વાગ્યા નથી તો આપણે લખીએ 4 × પછી અહીંયા આવે એટલે 6 ઉપર હોય એટલે 30 થાય 7 ઉપર હોય એટલે 35 મિનિટ 8 ઉપર હોય એટલે 40 તો આપણે લખીએ 4 × 40 બરાબર ત્યાર પછી આઠમી ખાલી જગ્યા આ ત્રીજી ખાલી જગ્યા છે આ ચોથી આ પાંચમી આ છઠ્ઠી આ સાતમી અને આ આઠમી એમાં જુઓ 12 બંને કાંટા 12 ઉપર હોય ત્યારે 12 વાગે છે પરંતુ આ મિનિટ કાંટો છે 11 ઉપર છે એટલે કે 11 વાગ્યા છે પણ 12 વાગ્યા નથી તો અહીંયા આવે ત્યારે 45 મિનિટ થાય 11 ઉપર 12 નો 15 મિનિટ વાર થાય અહીંયા આવે ત્યારે 50 અહીંયા આવે ત્યારે 11 ઉપર હોય ત્યારે 55 તો 11 છે 55 તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારે પ્રશ્નો છે એટલે કે બધાને ઘડિયાળનો સમય તમારે આમાંથી જોઈને લખવાનો રહેશે તેમજ શીખવાનું રહેશે અન્ય ઘડિયાળ તમે હોમવર્કમાં કોઈ પણ કરી શકો છો સમય દર્શાવીને બરાબર તમારી રીતે તમારે વ્યવસ્થિત રીતે ઘડિયાળ દોરવાની છે તેમજ સમય જોતા શીખવાનું છે હવે પ્રશ્ન 7 આપેલા સમય દર્શાવતા કાંટા દોરો હવે તમને અહીં સમય દર્શાવેલો છે પહેલામાં દર્શાવેલો છે 3 × 30 બીજામાં દર્શાવેલ છે 10 × 10 ત્રીજામાં દર્શાવેલ છે 5 × 20 બરાબર ચોથામાં દર્શાવેલ છે 6 × 15 પાંચમામાં દર્શાવેલ છે 6 × 30 અને છઠ્ઠામાં દર્શાવેલ છે 3 × 45 તો હવે સમય દર્શાવેલો છે એના અંદર આપણે શું કરવાનું છે કેટલા વાર કે કાંટો આપણે દર્શાવવાનો છે કે કેટલા વાગ્યા છે 3 × 30 એટલે કે 3 વાગી ગયા છે એના ઉપર 30 મિનિટ કલાક કાંટો છે એના અંદર દોરવાનો બરાબર મિનિટ કાંટો છે એના કરતા મોટો 30 એટલે કે અહીંયા હોય ત્યારે 5 મિનિટ બંને કાંટા જો એક 3 ઉપર ને 12 ઉપર હોય ત્યારે 3 વાગ્યા કહેવાય હવે અહીંયા એક ઉપર હોય ત્યારે 5 મિનિટ 3 ને 5 બે ઉપર હોય ત્યારે 3 ને 10 બંને કાંટા 3 ઉપર હોય ત્યારે 3 ને 3 ને 15 4 ઉપર કાંટો હોય મિનિટ ત્યારે 3 ને 20 5 ઉપર હોય ત્યારે 25 તો 6 ઉપર હોય ત્યારે 30 તો મિનિટ કાંટો છે એને 6 ઉપર ચાલે 3 ને 30 હવે 10 ને 10 એટલે કે 10 વાગી ગયા છે એના પર પાછી 10 મિનિટ થઈ છે 12 ઉપર હોય મિનિટ કાંટો ત્યારે 12 વાગ્યા કહેવાય 1 ઉપર હોય ત્યારે 10 ને 5 2 ઉપર હોય ત્યારે 10 ને 10 તો ચાલો કલાક કાંટો છે 10 પાસે દોરો અને મિનિટ કાંટો છે 2 પાસે નાનો કાંટો કલાક કાંટો દોરવાનો છે મિનિટ કાંટો મોટો સેકન્ડ કાંટો નહીં તો ચાલશે ત્યાર પછી 5 ને 20 એટલે કે 5 વાગી ગયા છે માટે કેટલી મિનિટ તો કે 20 મિનિટ આ 12 ઉપર કાંટો હોય ત્યારે 5 વાગ્યા કહેવાય બરાબર 1 ઉપર હોય ત્યારે 5 ને 5
બે ઉપર હોય ત્યારે પાંચ ને દસ, ત્રણ ઉપર હોય ત્યારે પાંચ ને પંદર, ચાર ઉપર હોય ત્યારે પાંચ ને વીસ. મિનિટ કાંટા ને દરમાં ચાર. ત્યાર પછી આપણે જોઈએ પેજ નંબર 115 પર, જે આ ઘડિયાળ છે ને એમાં છ ને પંદર દર્શાવે છે, તો કે છ આવી ગઈ છે. કલાક કાંટો આપણે છ પાસે જોઈએ, પંદર મિનિટ ક્યાં થશે? અહીંયા બાર ઉપર હોય ત્યારે છ વાગી ગયો, એક ઉપર ત્યારે છ ને પાંચ, બે પાસે મિનિટ કાંટો પહોંચે ત્યારે છ ને દસ, ત્રણ પાસે પહોંચે ત્યારે છ ને પંદર. બરાબર, તો કલાક કાંટો છે એ નાનો દોરવાનો, મિનિટ કાંટો છે મોટો, છ ને પંદર. હવે છ ને ત્રીસ, તો નાનો કાંટો છે છ પાસે દોરવાનો, અહીંયા ત્રણ પાસે પહોંચે ત્યારે છ ને પંદર, અહીંયા પહોંચે ત્યારે છ ને વીસ, પાંચ પાસે પહોંચે ત્યારે છ ને પચીસ, તો છ પાસે પહોંચે ત્યારે છ ને ત્રીસ. તો બંને કાંટા છ પાસે દોરવાનો. હવે ત્રણ ને ત્રીસ થાય છે, ત્રણ વાગ્યા છે, ચાર વાગ્યા નથી. અહીંયા છ પાસે પહોંચશે ત્યારે છ ને ત્રીસ, ત્રણ ને ત્રીસ પહોંચશે, સાત પાસે પહોંચે ત્યારે પાંત્રીસ, આઠ પાસે પહોંચે ત્યારે ચાલીસ, નવ પાસે પહોંચે ત્યારે પિસ્તાલીસ. એટલે ત્રણ વાગી ગયા છે, ચાર વાગ્યા નથી. ચાર વાગ્યામાં પંદર મિનિટની વાર છે. તો વિદ્યાર્થી મિત્રો, આ છ ઘડિયાળ મેં તમને દોરાવ્યો, એ જ પ્રમાણે બીજી તમારે છ ઘડિયાળ, આ તમારે એના કાંટા તમારે વર્ગમાં દોરવાના રહેશે. બરાબર, હવે જુઓ શું તમને કીધું છે કે બાપ બબલીની દિનચર્યાની વિગત આપેલી છે. ઘડિયાળનો સમય ચોરસમાં લખો. સવારે ઉઠે કેટલા વાગ્યાનો સમય દર્શાવે છે જુઓ, તો કે કલાક કાંટો છે 6 ઉપર છે, મિનિટ કાંટો છે 12 ઉપર. તો લખો 6 વાગે છે ને, તો 6:00 આપેલું. બરાબર, બીજું છે જો 9 ધોઈને તૈયાર થાય છે કેટલા વાગે, તો કે કલાક કાંટો છે 7 ઉપર છે, મિનિટ કાંટો છે 12 ઉપર. તો એમાં કેટલા વાગ્યા છે, તો કે 7:00. બરાબર, તો આ ક્વિઝ તમારે પૂર્ણ કરવાનું છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ફરી મળીશું. થેન્ક યુ.